रेड एलर्ट में कच्छ और उत्तर गुजरात सेकायू है। आवतीकालथी राज्य में ऑरेंज एलर्ट की आगाही आपवामां आवी। अमदावाद में गर्मी पारो 45 डिग्री पहुंचो। आवतीकालथी गर्मी में राहत मळवानी पण आगाही करवामां आवी छे। कालथी तापमान में 2-3 डिग्री घटाड़ो थई शके छे। आवतीकालथी अमदावाद में पण गर्मी में घटाड़ो नोंधाई शके छे। अमदावाद में गर्मी पारो 45 डिग्री पहुंचो। आवतीकालथी गर्मी थी राहत मळवानी आगाही। हीट वेव डे वन के लिए रख रहे हैं आइसोलेट पॉकेट्स में नॉर्थ गुजरात एंड कच्छ साइड में एंड सौराष्ट्र में भी एक दो डिस्ट्रिक्ट में। और ट्रेंड भी देखा जाए 24 आवर्स में 9 चेंज रहेंगे, मतलब 1-2 डिग्री का फर्क ही आएंगे, बट उसके बाद विंड पैटर्न चेंज होने की वजह से 2-3 डिग्री फॉल हो जाएंगे पूरा स्टेट में। अहमदाबाद में 45 के आसपास एक्सपेक्ट करें डे वन के लिए, बट डे टू से हमारा 44 हो जाएंगे। तो रेड अलर्ट डे वन के लिए, उसके बाद ऑरेंज अलर्ट है डे टू डे थ्री में। वडोदरा थी संवाददाता रवि अग्रवाल जोड़ा छे अमारी साथे। जी रवि, अत्यार सुधी रेड एलर्ट की आगाही हती अने गर्मी सतत पड़ी रही थी, हवे आवतीकाल थी ऑरेंज एलर्ट जोवा मळशे अने हवामान विभागे आगामी समय में शुं आगाही करी छे खास वडोदरा ने लई? बिल्कुल, जूही बात करवामां आवे तो वडोदरा में छेल्ला एक अठवाडियाथी गर्मीनुं प्रमाण खूब ज वधी गयुं छे। टेम्परेचर में पण वधारो थयो छे, 44 डिग्री सुधी टेम्परेचर पहुंची गयुं हतुं। परंतु जो आजनी वात करवामां आवे तो आजे गर्मी में घटाड़ो जोवा मळी रह्यो छे। हुं मारा मोबाइल में जे फोरकास्ट वेधर बताड़े छे हुं तमने बतावानी कोशिश करीश के आप जोई शको छो कि अत्यारे 39 डिग्री जे छे ते गर्मीनुं टेम्परेचर छे। महत्तम 42 છે અને લોવેસ્ટ 29 ડિગ્રી સુધી જવાનું છે। આ જ ટેમ્પરેચર ગઈકાલ સુધી 44 ડિગ્રી સુધીનું હતું, એટલે કે આપ સમજી શકો છો કે ટેમ્પરેચરમાં 2% ઘટાડો થયો છે અને લોકોને જે છે તે રાહત થોડી ઘણી કહી શકાય, છતાં પણ બપોરના ટાઈમે લોકો જે ગરમી વધારે છે તેના કારણે જે પણ ઠંડા પીણાની દુકાન હોય લારી હોય ત્યાં લોકો આવી રહ્યા છે અને અત્યારે એક લસ્સીની આ લારી જય ભોલે લસ્સી છે ત્યાં અમે આવ્યા છીએ કે જ્યાં આપ જોઈ શકો છો કઈ રીતના જે લસ્સી છે તે લોકો અહીંયા પી રહ્યા છે અને ગરમીથી તેઓ બચવાની કોશિશ કરી રહ્યા છે। અહીંયા લોકો જે તેમની સાથે વાત કરીશું। વડીલ, શું કહેશો, ગરમી કેટલી સૌ પ્રથમ તો અને આ ગરમીથી કઈ રીતે બચી રહ્યા છો? ગરમીનું મોજું વધારે હોવાથી અમે લસ્સીનું સેવન કરીએ છીએ। જી, કેટલી ગરમી બહાર નીકળીએ તો આમ નીકળવાનું મન થાય ખરું? ઘરની બહાર નીકળે તો નીકળવાનું મન થતું ન, સવારે થોડો સારું લાગે છે, પછી બપોર બાદ અમારે નીકળવાનું કોઈ એ રહેતું નથી। ટુ વ્હીલર પર કેટલું મુશ્કેલી થાય છે, કેમ કે ટુ વ્હીલર પર તો સીધી ગરમ ગરમ હવા એકદમ આવે, હા એકદમ ગરમ હવા આવે છે। પ્લસ બીજું કે શહેર છે, શહેરમાં તો રોડનું બી તાપમાન એટલું ઊંચું હોય, ડમર રોડ હોય એટલે ડમર રોડનું તાપમાન બી એટલું ઊંચું હોય છે, ગામડું હોય તો હજુ થોડીક ઠંડક હોય પણ શહેરમાં તો બહુ જ ગરમી હોય છે। કઈ રીતે તમે ગરમીથી બચવાની? ગરમીથી બચવા માટે જમતા નથી, એના માટે આ સ્પેશિયલ લસ્સી લીધી છે અને લસ્સીથી એનું સેવન કરીને એના માટે એ કરીએ છીએ। જમીન જમતા નથી બપોરનું અને સ્પેશિયલ લસ્સી પીને તેઓ ગરમી ભગાડી રહ્યા છે। અહીંયાના જે માલિક પણ છે લસ્સીના સેન્ટરના, આશીષભાઈ શું કહેશો, ગરમીનું પ્રમાણ આજે ઘટ્યું છે છતાં પણ લસ્સી તો લોકો પીવા આવી રહ્યા છે? જય બોલે સૌને, અત્યારે જે રીતે ગરમીનો માહોલ છે એ રીતે અત્યારે વધારે ગરમી પડવાના કારણે કસ્ટમરની સંખ્યામાં અત્યારે ઘટાડો થયો છે। જેટલી ગરમી વધારે પડે છે એના કારણે લોકો ગરમીથી બચવાના કારણે બપોરે ઘરમાં રહેવાનું પસંદ કરે છે અને બહાર નીકળવા માટે અવોઇડ કરે છે, અને જે બાકીના લોકો જે છે જે ગરમીથી બચવા માટે ઠંડા પીણાનું સેવન કરે છે, જેવી રીતે લસ્સી છે, છાશ છે, શેરડીનો રસ છે, પછી પોતાના સર બોડીને પ્રોટેક્ટ કરવા માટે લોકો કેપ છે, માસ્ક પહેરે છે, રૂમાલ બાંધીને બહાર નીકળે છે। જુહી વાત કરી આપણે અહીંયાના લોકો સાથે, લોકો અહીંયા લસ્સી પીને જે ગરમી છે તે ભગાડી રહ્યા છે અને તેનાથી બચવાની કોશિશ કરી રહ્યા છે। ચોક્કસથી આવા જ દ્રશ્યો તમામ ઠંડા પીણાની જે દુકાનો છે, લારીઓ છે ત્યાં જોવા મળી રહ્યા છે કે જ્યાં શેરડીનો રસ હોય, છાશ હોય, લસ્સી હોય, બરફનો ગોળો હોય, આ તમામ જગ્યા પર લોકો બપોરમાં ઉનાળાથી બચવા માટે, તાપથી બચવા માટે ઠંડા પીણાનું સેવન કરતા નજરે પડી રહ્યા છે। જી જુઈ, બિલકુલ રવિ, તમામ જાણકારી બદલ આભાર।